મિત્રો આજની રેસીપી તો જોતાં જ તમને પાણી આવી જશે અને સ્પેશિયલી જો તમે કાઠિયાવાડના ઓબ્વિયસલી ગુજરાતના અથવા રાજકોટના હશો તો તમને મજા જ આવવાની છે. કારણ કે આજની આપણી રેસીપી ભજીયા છે. એ બી ઓર્ડિનરી ભજીયા નહીં, ભજીયા તો આપણે ઘરે કરીએ જ છે, પણ આ થોડી યુનિક ટ્રીક સાથે અને એકદમ યુનિક રેસીપી છે. તો ચાલો હવે એ શરૂઆત કરીએ. સો ફ્રેન્ડ્સ, પકોડા બનાવવા માટે આપણે સૌથી પહેલાં બેસન જોશે. તો અમે આ ચણાનો લોટ અહીં લીધેલો છે. આ મેં પેકેટનો બેસન લીધેલો છે. હવે આની અંદર હું એક વસ્તુ નાખીશ, એ છે આ મેંદો છે ફ્રેન્ડ્સ. તો હું 1 ચમચી જેટલો આટલા પોર્શનમાં મેંદો એડ કરું છું. નેક્સ્ટ, સ્વાદ અનુસાર મીઠું. નેક્સ્ટ, થોડી હળદર કલર માટે આપણે એડ કરીશું. થોડા ચીલી ફ્લેક્સ. ચીલી ફ્લેક્સ તમારે ઓપ્શનલ છે. ચીલી ફ્લેક્સ ના નાખવા હોય તમે ચીલી પાવડર બી એડ કરી શકો છો અથવા ટોટલી અવોઇડ બી કરી શકો છો. નેક્સ્ટ ફ્રેન્ડ્સ, કસૂરી મેથી એડ કરું છું. આ કસૂરી મેથીનો પાવડર છે, કસૂરી મેથીને રોસ્ટ કરેલી છે, તો એ થોડી ટેસ્ટ માટે. હવે આપણે ચણાનો લોટ હોય એટલે એક વસ્તુ તો ઓલવેઝ આપણે એડ કરવી જ હિતાવહ છે, એ છે આ અજમો, જે ડાયજેશન માટે ખૂબ જ જરૂરી છે. ચણાનો જ્યારે લોટ આવે ત્યારે તમે આ ઓલવેઝ આપણે એડ કરો, સારું છે. તો જો મેં આ લીધો છે અજમો, હાથથી આપણે ક્રશ કરવાનો છે આમ, અને જેથી એનો ફ્લેવર એક્ટિવેટ થઈ જાય. ટેસ્ટમાં બી બહુ મસ્ત લાગે છે. આપણે થોડી કોથમીર બી આ જ સ્ટેજ ઉપર હું એડ કરું છું. ટેસ્ટ બહુ સરસ લાગશે આનાથી. તો થોડી કોથમીર. અને હજી એક વસ્તુ એડ કરું છું, એ છે આદુ. તમે જો ડુંગળી લસણ તમે ખાતા હોય તો આદુ અને અનિયન ગાર્લિક પેસ્ટ જે આવે છે એ તમે કરી શકો છો. ઇફ યુ ઇટ અનિયન એન્ડ ગાર્લિક. નેક્સ્ટ, થોડો બેકિંગ પાવડર છે. બેકિંગ સોડા નથી ફ્રેન્ડ્સ, આ બેકિંગ પાવડર છે. ખાવાનો સોડા નથી, જસ્ટ ટુ તમને કહેવા માટે. એટલે થોડો એ એડ કર્યો મેં. અને લાસ્ટ હવે થોડું ઓઇલ. મારું ઓઇલ થોડો ગરમ છે. આઈડિયલી તમે ગરમ ઓઇલ એડ કરશો તો વધુ સારું રહેશે. હવે આ બધી વસ્તુને આપણે લાઇટ મિક્સ થોડું કરી દઈશું પહેલાં, આવી રીતે ચમચીથી જ. હવે થોડું થોડું આપણે પાણી એડ કરીશું. એકસાથે પાણી એડ કરી લઈશું તો એમાં લમ્સ બની જશે. તો અમે એક વિસ્કર લીધું છે, એનાથી હું મિક્સ કરીશ બધું, થોડું થોડું પાણી એડ કરીને. અને પ્લીઝ રિમેમ્બર કે આપણે થોડું થિકર સાઈડ ઉપર આપણે આપણું બેટર રાખવાનું છે. સાવ પાણી જેવું નથી કરવાનું. જો આવી રીતે મિક્સ સરસ થઈ જાય ને, જેથી કરીને એક લમ્સ એમાં ના રહે, પછી આપણને એકચ્યુઅલી એમાં કેટલી બેટરની કન્સિસ્ટન્સી રાખવી છે એ બી ખ્યાલ આવી જાય. તો હજી થોડું હું એડ કરું છું પાણી. તો તમે જોઈ શકો છો આપણું બેટર હવે રેડી થઈ ગયું છે. આ રિલેટિવલી એટલે એટલું બી થીક નથી, પણ થોડું જ. કારણ કે આમાં જો બટેકા નાખશું, બટેકાની અંદર ઓલવેઝ પાણી હોય છે. તો બટેકામાં આપણે નાખીએ એટલે બટેકા પોતાનું બી થોડું પાણી રિલીઝ કરે, જેથી એકદમ પાતળું પાતળું થઈ જાય. જેથી કરીને આપણે થોડું થીક રાખવાનું છે, થોડું જ એમ. તો હવે બટેકા કેવી રીતના કાપવી એ જોઈએ. અહીંયા મેં એક્ઝામ્પલ માટે હું એક તમને બટેકું કાપીને બતાવું છું. તમે બટેકાનું જે ઓલું સ્લાઇસ કરવાનું આવે એ બી તમે યુઝ કરી શકો છો, પણ હું ઓલવેઝ હાથેથી કરું છું. તો આપણે અત્યારે જ કાપી લઈએ. અને તમે એક મેક શ્યોર કે બટેકા એડવાન્સમાં કાપીને ન રાખશો. જ્યારે તમારે કરવાનું હોય ત્યારે જ કરજો. તો આવી રીતની બહુ જાડી બી નહીં અને બહુ પતલી બી નહીં, એવી રીતની આપણે સ્લાઇસ કરી દઈશું. અને આ જ બેટરમાં ફ્રેન્ડ્સ એવું નથી કે બટેકાના તમે કોઈ બી વસ્તુના આમાં કરી શકો છો. તમે અનિયનના કરી શકો છો. એ તમે જો અનિયન ગાર્લિક ખાતા હોય તો મરચાંના બી કરી શકો છો. ઇવન રીંગણાના બહુ મસ્ત લાગે છે. મારા રીંગણાના એકચ્યુઅલી ફેવરિટ છે. તમે એ બી કરી શકો છો. તો બસ ફ્રેન્ડ્સ, હવે આપણે આગળ વધીએ. હવે તો આ બધા જે છે એને હું હવે આપણા બેટરમાં
એડ કરી દઈશ. સો ફ્રેન્ડ્સ, હવે આપણે આને ફ્રાય કરીશું. તો અહીં અમે ઓઇલ લીધેલું છે. ઓઇલને આપણે મીડિયમ રાખવાનું છે, એ તમે ધ્યાન રાખજો, હાઈ ફ્લેમ ના હોય. અને આઈડિયલી જો તમે આવી રીતના બાઉલ તમે તેલ પાસે જ આમ રાખજો, જેથી બહુ બગડે નહીં. તો આવી રીતના પ્રોપર કોટ થઈ જાય આપણા. આમ લીધું સરખું, પછી આમ ઊંધું કરી અને સીધું નાખવાનું. જો આમ એક એક કરી અને હું એડ કરતો જઈશ. તમે જો કેટલા સરસ થયા છે આપણા. આવી રીતે મીડિયમ ફ્લેમ ઉપર આપણે કૂક કરતા રહેવા છે. કોન્સ્ટન્ટ તમે ચલાવતા રહેજો, અધરવાઇઝ એક જગ્યાએથી કલર આવશે તો એ બહુ સારા નહીં થાય, બળી જશે. અને એકદમ સરસ ફૂલ્યા બી છે. તો ફ્રેન્ડ્સ, આપણા હાફ થાય ત્યારે આપણે કાઢી લેવાના છે, કારણ કે આપણે થોડા ક્રિસ્પી બનાવવા માટે અને ડબલ ફ્રાય કરવાના છે. તો 50% જેવા એ કૂક થાય એટલે આપણે એને તરત તેલમાંથી કાઢી લઈશું. સો ફ્રેન્ડ્સ, આવી રીતે જ મેં જેટલા પકોડા હતા બધાને હાફ ફ્રાય કરીને કાઢી લીધેલા છે. હવે લગભગ આને 10 મિનિટ જેવું રેસ્ટ આપીશ. તમે ઇન્સ્ટન્ટ બી 1-2 મિનિટનો રેસ્ટ આપો તો બી ચાલશે, પણ હાફ ફ્રાય કરવા જરૂરી છે. તો બસ હવે 10 મિનિટ થઈ ગઈ. હવે આને હું રીફ્રાય કરીશ પાછા. તો અગેન આપણે રીફ્રાય કરીશું. તેલ થોડું મારું ગરમ છે. હવે આપણા જે કરેલા હતા એને આપણે ડબલ ફ્રાય કરીશું. તો મિત્રો, તમે આવી રીતના હાફ ફ્રાય કરી એવી રાખી શકો છો. કદાચ તમારી ઘરે ગેસ્ટ આવવાના હોય કે એવી રીતનું હોય તો એકસાથે ન કરવા પડે. તો તમે આવી રીતે હાફ ફ્રાય કરી અને જ્યારે ગેસ્ટ કે મહેમાન આવવાના હોય ત્યારે તમે ઇન્સ્ટન્ટ ફ્રાય કરી શકો છો હાફ ફ્રાય કરેલા, જેથી ઘરમાં બધાને ગરમ ગરમ બી મળશે અને બધાને બહુ મજા આવશે. વાહ! તો આવી રીતે ફ્રેન્ડ્સ આપણા પકોડા હવે ઓલમોસ્ટ રેડી થઈ ગયા છે. ઓલમોસ્ટ કહેવાનું કારણ કે આમાં હજી હું એક વસ્તુ એડ કરવાનો છું, જેથી એનો ટેસ્ટ એકદમ નેક્સ્ટ લેવલ થઈ જશે. તો ફ્રેન્ડ્સ, એક વસ્તુ આમાં હું એડ કરું છું, એ છે ચાટ મસાલો. ગરમ ગરમ હોય ત્યારે જ તમે ચાટ મસાલો એડ કરજો અને આપણે ટોસ કરી દેવાના છે. આમ ઉપર થોડું થોડું ઓઇલ હોય એની ઉપર ચાટ મસાલો બધો ચોંટી જશે. અને ફ્રેન્ડ્સ, હવે જુઓ તમે હવે જે તમે આને ખાશો ત્યારે ડેફિનેટલી તમે મને યાદ કરશો. તો હવે આપણે ફાઇનલ સર્વિંગ કરીએ. સો ફ્રેન્ડ્સ, ફાઇનલી આપણા પોતાના રાજકોટના અથવા કાઠિયાવાડના તમે કહી શકો છો એ ભજીયા અથવા પકોડા રેડી છે. એ બી કોઈ ઓર્ડિનરી નહીં, પણ થોડી ટ્રિક્સ, યુનિક ટ્રિક્સ સાથે, જેથી તમને જે આપણે રેગ્યુલર તો ભજીયા કરતા હોઈએ જ છે ઘરે, પણ તમે એકવાર આ રીતથી તમે કરીને બનાવજો, પછી ડેફિનેટલી તમને હું પ્રોમિસ કરું કે તમે મને યાદ કરશો. આ થોડી એટલી મસ્ત યુનિક રીત છે. તો બસ ફ્રેન્ડ્સ, આવી રીતે જ અમારી ચેનલ જોતા રહો. અને એ કરતાં પહેલાં હું તમને એક વસ્તુ કહેવાનું ભૂલી ગયો કે એની સાથે જો આપણી રાજકોટની ફેમસ જે ચટણી હોય ગ્રીન, એ અને થોડો કેચઅપ સર્વ કર્યો છે. તો આ ગ્રીન ચટણીની આપણે રેસીપી ઓલરેડી મૂકી દીધેલી છે આપણા ચેનલ પર, તો તમે ખાસ એ લિંક ચેક કરજો. મેં ડિસ્ક્રિપ્શનમાં એનું લિંક આપી દીધેલી છે. સો થેન્ક્સ ફોર વોચિંગ ફ્રેન્ડ્સ. આમ યોર્સ દર્શન સાઇનિંગ ઓફ. ગુડ બાય.